भाजप प्रदेश प्रमुख पाटिल पहुंचा दिल्ली, हाउसिंग कमिटी की बैठक में आपसे हाजरी, संसद की बैठक में पण रहेशे हाजर। आवतीकाले राज्य में 8 बैठकों की पेटा चूंटणी परिणाम, चूंटणी पंच द्वारा 8 स्थल पर थशे मतगणतरी, मतगणतरी बूथ पर हाथ धराई तमाम तैयारी। गांधीनगर में ड्रेनेज मेन हॉल गटर की रोबोट की थशे सफाई, डेप्यूटी सीएम नितिन पटेले कर्यु लोकार्पण, गैस गड़तर की दुर्घटना में थशे घटाड़ो। राजकोट में एम्स और हिरासर एयरपोर्ट मुद्दे मड़ी बैठक, कलेक्टर रम्या मोहन की सीएम साथ थी बैठक, एम्स ना प्लान झड़पी मंजूर करने थी चर्चा। सूरत की दिवाड़ी में दौड़ावाशे एक्स्ट्रा बस, 13 नवम्बर सुधी दौड़ावाशे वधारा बसों, तो सांजे 4 थी रातना 10 सुधी एक्स्ट्रा बस कराशे संचालन। और जूनागढ़ में आजादी दिवस की कराई उजवनी, मेयर सहित कोर्पोरेटरे कर विजय स्तंभ न पूजन, मनपा द्वारा बहाउद्दीन कॉलेज खाते कराई उजवनी। नमस्कार, आप जो रहा छो मंतव्य न्यूज, मेट्रो न्यूज गुजरात साथे हूँ छु जागृति। अमदावाद सिविल हॉस्पिटल में कोरोना वॉरियर्स ने आ वक्त कोरोना केस में वधारो थता दिवाड़ी की रजाओ कैंसल कर देवाई है। बीजी बाजु गांधीनगर में कैबिनेट बैठक में दिवाड़ी बाद शाला खोलवानी सरकार की तैयारी बताई है। शिक्षण विभाग अधिकारी साथ बैठक में आ अंगे निर्णय लेवायो है। आ साथ ज वडोदरा में पाखंडी प्रशांत बे दिवस रिमांड पर रखाशे, तो बीजी बाजु सूरत थी दिवाड़ी में एक्स्ट्रा बस दौड़ावामां आवशे। सौराष्ट्र पंचमहाल अने महाराष्ट्र में आ बस दौड़ावामां आवशे। तो अमदावाद ना सौथी मोटा त्रण मुख्य समाचार अने एमां पण सौथी पहला तो अमदावाद सिविल हॉस्पिटल की बात करवामां आवे, तो दिवाळीनो तहेवार अने कोरोना संक्रमण ने ध्यानमां राखता ज अहींना स्टाफनी रजा कैंसल करी देवाई छे। तो बीजी बाजु शाळा खोलवा अंगे एसओपी तैयार करवानी वात करी छे नायब मुख्य प्रधान नितिन पटेले। बात करिए हाल में ज मळता अगत्यना समाचार ने, जे प्रकारे विगतो हाथ लागी रही छे ते मुजब केन्द्रीय गृहमंत्री अमित शाह अमदावाद में दिवाळी मनावशे तेवा स्पष्ट संकेत मळी रह्या छे। एटले के आ वखतनी दिवाळी तेवो परिवार साथे अमदावाद में पोताना निवासस्थाने मनावशे। केन्द्रीय गृहमंत्री अमित शाह आवशे अमदावाद, कच्छना कार्यक्रम बाद तेवो सीधा ज कच्छ थी अमदावाद आवशे अने परिवार साथे तेवो दिवाळीनो आ जे प्रकाशनो पर्व छे तेनी उजवणी करशे। 11 અને 12 નવેમ્બરે તેઓ ગુજરાતમાં હાજરી આપવાના છે અને કચ્છ પ્રવાસ તેઓનો જે હતો તે કચ્છ પ્રવાસને લઈને પણ વિગતો સામે આવી રહી છે। તે મુજબ કચ્છ બાદ તેઓ સીધા જ અમદાવાદ આવશે। તો વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા કૌશિક। કૌશિક, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કચ્છ આવી રહ્યા છે અને તેઓનો પ્રવાસ હવે સુનિશ્ચિત થઈ ગયો છે, કેવા પ્રકારની તૈયારી અને કાર્યક્રમની રૂપરેખા? जी चौक्स, गृहमंत्री अमित शाह कच्छ की मुलाकात आई रहा है तरह धोरणों में तमाम तैयारी आरंभी दी है। सरहदी विस्तार विकास योजना हेठ कामों की चर्चा में अमित शाह कच्छ आ रहा है। धोरणों में रातवासो करे थी शक्यता व्यक्त कर रही है। 11मीए खास हेलिकॉप्टर की धोरणो आई और 12मीए कच्छ बनासकांठा और पाटणना सरपंचों से बातचीत करते। सुरक्षा ने लईने आर्मी, बीएसएफ, वायुदल और स्थानिक पुलिस द्वारा तैयारी शुरू कर दी है। दर वर्षे धोरणों खाते रणोत्सव योजाए थे, आ वर्षे कोरोना लईने मात्र तंबू नगरी उभी कराई है। वही आ वर्षे व्हाइटरण में पानी हाल भरायेला है तेरे लोग ने चांदनी नो जी मजा है साथे एक महीना बाद पण माणी शकशे। खास करीने ज्यारे अमित शाह कच्छमां आवी रह्या छे त्यारे लोकोमां पण एक उत्साहनो माहोल जोवा मळी रह्यो छे। जी आभार कौशिक, तमाम विगत बदल। तो 11 अने 12 नवेम्बरे अमित शाह कच्छनी मुलाकाते आवी रह्या छे त्यारे तमाम प्रकारनी तैयारीओ तेओना आगमनने लईने थई चूकी छे अने तैयारीने आखरी ओप आपवामां आवी रह्यो छे। बीजी बाजु जे प्रकारना समाचार सामे आवी रह्या छे ते मुजब कच्छ मुलाकात बाद अमित शाह सीधा ज अमदावाद आवशे अने अमदावादमां पोताना परिवार साथे प्रकाशनुं पर्व एवो दिवाळी उजवशे।
आवतीकाले 10 નવેમ્બર અને આવતીકાલે જાહેર થશે ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી 8 બેઠકો ઉપર પેટા ચૂંટણીનું મતદાનનું જે રિઝલ્ટ છે તે આવતીકાલે જાહેર થશે પરંતુ તે પહેલા જ એટલે કે પેટા ચૂંટણીના પરિણામ પહેલા જ ભાજપના પ્રદેશ પ્રમુખ પાટીલ દિલ્હી પહોંચ્યા છે ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલ દિલ્હી પહોંચ્યા છે અને અહીં તેઓ સંસદીય બેઠકમાં હાજરી આપશે જે પ્રકારની વિગતો હાથ લાગી રહી છે તે મુજબ અન્ય બેઠક કે જે દિલ્હીમાં યોજાઈ રહી છે તે બેઠકમાં પણ સીઆર પાટીલ ઉપસ્થિત રહેશે ખૂબ જ મહત્વના સમાચાર કે જ્યારે આવતીકાલે પેટા ચૂંટણીનું પરિણામ આવશે પરંતુ પરિણામ પહેલા જ પાટીલ પહોંચ્યા છે દિલ્હી અને અહીં તેઓ સંસદીય બેઠકમાં હાજરી આપશે આ સાથે જ જેટલી પણ બેઠક યોજાવા જઈ રહી છે દિલ્હીમાં તે તમામે તમામ બેઠકમાં પણ પાટીલની સૂચક હાજરી જોવા મળી શકે છે ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી 8 બેઠકો ઉપર 3 નવેમ્બરના રોજ મતદાન થયું હતું અને આવતીકાલે 10 નવેમ્બરે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે તેવા સંજોગોમાં પરિણામ આવે તે પહેલા જ પાટીલ દિલ્હી પહોંચ્યા છે અને ત્યાં તેઓ સંસદીય બેઠકમાં હાજરી આપવાના છે આ સાથે જ જે પણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે દિલ્હીમાં તેમાં પણ તેઓ સૂચક હાજરી નોંધાવશે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા સોનલ સોનલ આવતીકાલે પેટા ચૂંટણીના પરિણામ જાહેર થવાના છે પરંતુ આજે જો વાત કરીએ તો પાટીલ પહોંચ્યા છે દિલ્હી સંસદીય બેઠકમાં હાજરી આપવા માટે શું છે વધુ અપડેટ જી સીઆર પાટીલ દિલ્હી પહોંચ્યા છે અને સાથે સાથે આવતીકાલે ચૂંટણીના પરિણામો છે ત્યારે આવતીકાલે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પણ તેની રીતે તૈયારીઓ કરવામાં આવી છે અને સંભવતઃ સીઆર પાટીલ પણ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે હાજર રહેવાના છે કેમકે તેમના તરફથી આજે 8 બેઠકો પર ભાજપની જીતનો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે અને આ 8 બેઠકો મેળવવા માટે થઈને ભાજપ તરફથી એડી ચોટીનું જોર લગાવવામાં પણ આવ્યું છે જો કે 2 બેઠકો ધારી અને કરજણ પર ભાજપ આ બંને બેઠકો ગુમાવે તેવી એક હાલના તબક્કે શંકા સેવાઈ રહી છે ત્યારે જોવાનું એ રહે છે કે પરિણામો શું આવે છે જી સોનલ તમામ વિગત બદલ તો આવતીકાલે પેટા ચૂંટણીના પરિણામ જાહેર થવાના છે પરંતુ જે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ સંસદીય બેઠકમાં હાજરી આપવા માટે હાલ તો ભાજપના પ્રદેશ પ્રમુખ પાટીલ પહોંચ્યા છે દિલ્હી અને હવે વાત કરીએ ફૂટશે ફટાકડા અંગે ફટાકડા ફોડવા કે નહીં તેની ઉપર અસમંજસની સ્થિતિ હતી પરંતુ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને સમય મર્યાદા નક્કી કરીને 8-10 ના સમયગાળામાં ફટાકડા ફોડવાની પરમિશન આપી છે તેવા સંજોગોમાં એનજીટીએ જાહેર કરેલી ગાઈડલાઈન અનુસાર હવે રાજ્ય સરકાર નિર્ણય લેશે અને સાંજ સુધીમાં નિર્ણય આવી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ દિવાળીમાં ફટાકડા ફોડવા કે નહીં તે મુદ્દે ચોક્કસ નિર્ણય શું હોઈ શકે તેનો સાંજ સુધીમાં ખ્યાલ આવી જશે નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે આ અંગે જાણકારી આપી છે અને આજે સાંજ સુધીમાં જ ફટાકડા અંગે નિર્ણય આવી શકે છે વધુ વિગત આપી રહ્યા છે ગાંધીનગરથી મારા સંવાદદાતા વિરેન વિરેન એક બાદ એક પરિપત્ર અને જાહેરનામા બાદ હવે સમાચાર આવી રહ્યા છે કે ફટાકડા ફોડવા કે નહીં તેને લઈને રાજ્ય સરકાર નિર્ણય આપશે આજ સાંજ સુધીમાં શું છે વધુ વિગત જે ચોક્કસ એનજીટી એટલે નેશનલ ગ્રીન ટ્રીબ્યુનલ દ્વારા જે નોટિસ આપવામાં આવી છે કેટલાક રાજ્યોને તેને લઈને આજે ચુકાદો જાહેર થવાનો તો લગભગ થોડા સમય પહેલા જ ચુકાદો જાહેર થઈ ગયો છે એ બાબતે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે સાંજ સુધીમાં તેનો અભ્યાસ કરવામાં આવશે અને તેમાં જે નિયમો જે આપવામાં આવ્યા છે તે તમામ નિયમોનું પાલન કરવામાં આવશે અને ત્યારબાદ સાંજ સુધીમાં રાજ્ય સરકાર દ્વારા ચુકાદો મતલબ મીડિયા સમક્ષ નિવેદન આપશે કે જે રાજ્ય સરકાર જે શું સ્ટેન્ડ અપનાવ્યું છે અને કેટલાક રાજ્યોમાં ફટાકડા નથી ફૂટવા તે અંગે ત્યાંની રાજ્ય સરકારોએ જે નિર્ણય લીધો છે તે પ્રમાણે ગુજરાતમાં નહીં થઈ શકે કારણ કે ગુજરાતમાં બીજા રાજ્યો જેટલું પ્રદૂષણ નથી તેને લઈને થોડીક છૂટછાટ આવી શકે તેવી શક્યતા જોવાઈ રહી છે આભાર વિરેન તમામ માહિતી બદલ તો એનજીટીએ જાહેર કરેલી ગાઈડલાઈન અનુસાર જ રાજ્ય સરકાર નિર્ણય લઈ શકે છે અને આજ સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ શકશે કે રાજ્યમાં ફટાકડા ફૂટશે કે નહીં જો કે આ પહેલા જે પ્રકારનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને જાહેરનામું હતું તેમાં રાતના 8-10 વાગ્યા સુધીમાં 145 ડેસિબલ સુધી જ ફટાકડા ફોડી શકાશે તેવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે
અમદાવાદથી વધુ મહત્વના સમાચાર આવી રહ્યા છે. હનીફધારી હત્યા કેસને લઈને જે પ્રકારની વિગતો હાથ લાગી રહી છે તે મુજબ અમદાવાદથી આ મહત્વના સમાચાર. અમદાવાદમાં હનીફધારી હત્યા કેસનો જે મામલો છે તેને લઈને વધુ વિગતો હાથ લાગી છે. સીઆઈડી ક્રાઇમે નાર્કો ટેસ્ટને લઈને હવે નોટિસ આપી છે. નાર્કો ટેસ્ટને લઈને હનીફધારીના પુત્રને નોટિસ પાઠવવામાં આવી છે. નાર્કોટિક્સ વિભાગ દ્વારા શોએબ ખાનને આ નોટિસ પાઠવવામાં આવી છે. નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા 9-13 નવેમ્બર સુધીમાં આ નાર્કો ટેસ્ટ કરવામાં આવશે હનીફધારીના પુત્રનો. 2016માં હનીફધારીની ફાયરિંગને લઈને હત્યા કરવામાં આવી હતી અને 4 વર્ષ બાદ પણ હજુ સુધી હત્યારા પોલીસ પકડથી બહાર છે. એટલે કે ફરાર આરોપીને પકડવા માટે હજુ પણ પોલીસ કોઈ ઠોસ નક્કર કાર્યવાહી કરી શકી નથી. એવા સંજોગોમાં શોએબ ખાનને નોટિસ આપવામાં આવી છે. 9-13 નવેમ્બર સુધી નાર્કો ટેસ્ટ કરવાને લઈને શોએબ ખાનને નોટિસ પાઠવાઈ છે. હનીફ દાઢી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી અને આ ઘટનાને પણ 4 વર્ષનો સમય વીતી ગયો છે. તેમ છતાં પણ હજુ જે આરોપીઓ છે એ આરોપી પોલીસ પકડથી દૂર છે, ફરાર છે. અને તેવા સંજોગોમાં હનીફ દાઢીના પુત્ર શોએબ ખાનને સીઆઈડી ક્રાઇમ દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી છે નાર્કો ટેસ્ટ માટેની. 9 નવેમ્બરથી 13 નવેમ્બરની અંદર જ આ નાર્કો ટેસ્ટ કરવા માટેની નોટિસ પાઠવવામાં આવી છે. આ સાથે જ અમદાવાદથી વધુ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તે મુજબ મણિનગર વટવાને વચ્ચે જ હવે રેલવેની ત્રીજી લાઇન શરૂ થવા જઈ રહી છે. મણિનગર વટવા વચ્ચે રેલવેની ત્રીજી લાઇન શરૂ થશે અને કમિશન રેલવે સેફ્ટીની ટીમ આજે અમદાવાદ આવશે આ સમગ્ર ઘટનાને લઈને નિરીક્ષણ કરવા માટે. રેલવે સેફ્ટીની ટીમની નિરીક્ષણ બાદ જ આ ત્રીજી જે લાઇન શરૂ કરવાની સંભાવના છે તેને લીલી ઝંડી આપવામાં આવી શકે છે અને 10 નવેમ્બરથી આ ત્રીજી લાઇન ઉપર ટ્રેન દોડતી થઈ જશે. 300 જેટલી ટ્રેન છે કે જે આ ત્રીજી લાઇન પર દોડી શકે છે તેવી હાલ તો શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આ જે ત્રીજી રેલવે લાઇન શરૂ કરવાની વાત છે તેનું નિરીક્ષણ કરવામાં આવશે. કમિશન રેલવે સેફ્ટીની ટીમ આજે નિરીક્ષણ કરશે અને ત્યારબાદ જ લીલી ઝંડી આપીને ટ્રેનની શરૂઆત કરાવશે. વડોદરામાં સેવિકા ઉપર દુષ્કર્મ આચરનાર પાખંડી પ્રશાંતની ધરપકડ કરી લેવામાં આવી છે અને આજ વિશે વધુ વિગતો સામે આવી રહી છે. તે મુજબ વડોદરામાં ગોત્રી પોલીસે પાખંડી પ્રશાંતની ધરપકડ કરી હતી. ત્યારબાદ પાખંડી પ્રશાંત 2 દિવસના રિમાન્ડ પર છે અને કોર્ટમાં રજૂ કરાયા બાદ તેના રિમાન્ડ મંજૂર કરી દેવાયા છે. આજે પૌરુષત્વ ચકાસવા માટે એનપીટી ટેસ્ટ કરવામાં આવશે પાખંડી પ્રશાંતનો. અન્ય સેવિકાઓ સાથે પણ દુષ્કર્મની આશંકાને લઈને હવે તપાસ તે દિશામાં પણ હાથ ધરાશે. પાખંડી પ્રશાંતને કોર્ટમાં રજૂ કરાતા અને પોલીસે 2 દિવસના રિમાન્ડની માંગ કરતા તેના રિમાન્ડની મંજૂરી અપાઈ છે અને હવે આજે પાખંડી પ્રશાંતનો પૌરુષત્વ એનપીટી ટેસ્ટ કરવામાં આવશે. આ સાથે જ અન્ય કેટલીક સેવિકા સાથે તેના દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની આશંકાને પગલે સેવિકાઓની પણ પૂછપરછ કરવામાં આવશે. વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અમિત. અમિત, પાખંડી પ્રશાંતનો આજે પૌરુષત્વ ટેસ્ટ કરવામાં આવશે અને આ સાથે જ 2 દિવસના રિમાન્ડ અને અન્ય સેવિકાઓ સાથે દુષ્કર્મ આચર્યું હોવાની આશંકાને પગલે પોલીસ એ દિશામાં પણ તપાસ હાથ ધરશે. શું છે વધુ વિગત? જો બિલકુલ, પોલીસને એવી આશંકા છે કે પાખંડી પ્રશાંતે જે રીતે લોકોના દુઃખ મચાડવાના નામે દુષ્કર્મ જેવી દુષ્કૃત્યો કર્યા છે એ હવે ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. એક પછી એક સેવિકાઓ કે જે તેના દુષ્કર્મનો ભોગ બની છે એ સામે આવી રહી છે. અગાઉ સેવિકા સામે આવી હતી. હવે આ મામલામાં જ્યારે પાખંડી પ્રશાંત ઉપાધ્યાયની ધરપકડ થઈ રહી છે, કરી છે પોલીસે, ત્યારે નવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. આ કેસમાં કુલ 4 આરોપીઓ છે, તેમાંથી 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ 2 મુખ્ય જે રાજદાર છે તેની 2 સેવિકાઓ જે હજી ફરાર છે પોલીસ પકડથી દૂર છે, પોલીસ તેને શોધી રહી છે. જરૂર પડે પોલીસ આ મામલે વિદેશ પણ જઈ શકે છે પોલીસની એક ટીમ, કારણ કે આશંકા એવી પણ છે કે દીક્ષા નામની જે આરોપી છે, ફરાર છે સેવિકા, તે વિદેશમાં હોઈ શકે છે. જે 2 સેવિકાઓ જો પકડાય તો પાખંડી પ્રશાંતના જે દુષ્કૃત્યો છે તેના વધુ કેટલા ચોકામારો ખુલાસા થઈ શકે છે. એટલે આ મામલે પોલીસ આગળ તપાસ કરી રહી છે.
વધુ બે દિવસના રિમાન્ડ પર છે અત્યારે પ્રશાંત ઉપાધ્યાય, અને આ રિમાન્ડ દરમિયાન અનેક નવા ખુલાસા થવાની આશંકા પોલીસને છે, એટલે પોલીસ આ સમગ્ર મામલાને ખૂબ વિગતપૂર્વક આગળ વધાવી રહી છે, અને બની શકે કે પ્રશાંત ઉપાધ્યાય ના દુષ્કૃત્ય કે દુષ્કર્મનો ભોગ અન્ય કોઈ સેવિકા પણ બની હોય એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે। आभार अमित तमाम जानकारी बदल। तो खोत्री पुलिस से पाखंडी एवा प्रशांत उपाध्याय की धरपकड़ करी तेने कोर्ट में रजू कर्यो हतो अने बे दिवसना रिमांड पर हाल प्रशांत उपाध्याय छे। त्यारे आ बे दिवसना रिमांड दरमियान अनेक चौंकावनारा खुलासा थई शके छे। साथे ज प्रशांते अन्य सेविका साथे दुष्कर्म आचरी होवानी आशंका ने पगले पुलिस हवे ते दिशा में पण तपास आगळ धपावी रही छे। દિવાળીનો તહેવાર નજીક છે ત્યારે સુરતથી મહત્વના સમાચાર અને મુસાફરો માટે રાહતના સારા સમાચાર કહી શકાય, કારણ કે સુરતથી દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખતા વધુ એક્સ્ટ્રા બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। સૌરાષ્ટ્ર, પંચમહાલ અને મહારાષ્ટ્રમાં સુરતથી વધુ નવી બસ દોડાવવામાં આવશે। 13 નવેમ્બર સુધી આ જે વધારાની બસ છે એ બસનું સંચાલન કરવામાં આવશે 13 નવેમ્બર સુધી। મુસાફરો પાસે આ વખતે 25 ગણું ભાડું વસૂલવામાં આવશે, એટલે કે જે પણ એક્સ્ટ્રા બસ છે તેનું એક્સ્ટ્રા ભાડું ચૂકવવું પડશે તમામે તમામ મુસાફરોએ પ્રવાસીઓએ। એટલે કહી શકે કે એક તરફ રાહતના સમાચાર, બીજી બાજુ સાંજે 4 થી રાતના 10 વાગ્યા સુધી એક્સ્ટ્રા બસ દોડાવાશે। સૌરાષ્ટ્ર, પંચમહાલ અને મહારાષ્ટ્રમાં આ બસ દોડાવવાની વાત ચાલી રહી છે। વધુ વિગત આપી રહ્યા છે સુરતથી અમારા સંવાદદાતા સંજય। સંજય, સુરતથી વધુ બસ દોડાવાશે આ દિવાળીના પર્વ નિમિત્તે, અને સાથોસાથ મુસાફરોએ ખિસ્સા ખાલી પણ કરવા પર તૈયાર રહેવું પડશે, કારણ કે ભાડું વધુ ચૂકવવું પડશે। ચોક્કસ, સુરત શહેરી ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે જાણીતું છે, ત્યારે અહીં ઘણા લોકો પરપ્રાંતીય પણ અહીં રહે છે, અને સૌરાષ્ટ્ર તરફથી પણ 20 લાખ જેટલા લોકો હીરા બજારમાં કામકાજ કરતા હોય છે, ત્યારે તેમણે દિવાળીના તહેવાર નિમિત્તે તેઓ પોતાના વતન જતા હોય છે, અને તેઓને જવા માટેની સગવડ કરવા માટે એસટી બસો વધુ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। પરંતુ જે પ્રમાણે ભાડું વધારે લેવાની વાત છે તેનો ચોક્કસ જ મુસાફરોમાં કચવાટ જોવા મળશે, કારણ કે એસટી બસ સામાન્ય અને ઓછા ભાડે ચલાવવા માટેની માંગણી ઘણા સમયથી થઈ રહી છે। એક તરફ કોરોના કાળ ચાલી રહ્યો છે ત્યારે લોકો પાસે એમાંય પૈસા નથી, લોકોના ધંધા રોજગાર અને નોકરી પર અસર થયેલી જોવા મળે છે, ત્યારે આ પ્રકારે જે ભાડું વધારે લેવાનો જે નિર્ણય છે તેનાથી કચવા ચોક્કસ જોવા મળશે। પરંતુ અત્યારે ટ્રેન વ્યવહાર બંધ છે, એટલે સુરત અને ખાસ કરીને આજુબાજુના જે રાજ્યો છે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તરફ પણ બસો દોડાવવાનો નિર્ણય લીધો છે, એટલે નિર્ણય આવકારદાયક ચોક્કસ છે, પરંતુ ભાડું જે વધારે છે એમાં ચોક્કસ મુસાફરોનો કચવાટ જોવા મળશે। આભાર સંજય તમામ વિગત બદલ। તો 13 નવેમ્બર સુધી સુરતથી પંચમહાલ, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર તરફ વધુ બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જો કે વધુ બસની સામે ભાડું પણ થોડું વધુ ચૂકવવું પડશે મુસાફરોએ। તેથી રાહતના સમાચારની વચ્ચે મુસાફરોએ હવે ખિસ્સા ખાલી રાખવા માટે પણ તૈયાર રહેવું પડશે। આ સાથે જ મહત્વના અહેવાલ મળી રહ્યા છે રંગીલા રાજકોટથી, કે જ્યાં બેડી માર્કેટિંગ યાર્ડમાં દિવાળી વેકેશનની જાહેરાત કરી દેવામાં આવી છે। રાજકોટ બેડી માર્કેટ યાર્ડમાં દિવાળી વેકેશન 13 તારીખથી 18 તારીખ સુધી માર્કેટ યાર્ડ છે એ બંધ રહેશે, અને તેની જાહેરાત પણ કરી દેવાઈ છે, જેથી કરીને અહીં ખેડૂતોને ધક્કો ન ખાવો પડે। માર્કેટ યાર્ડમાં લાભ પાંચમના દિવસે મુહૂર્ત કરવામાં આવશે, અને આ શુભ મુહૂર્ત પછી જ માર્કેટ યાર્ડ ખોલવામાં આવશે અને રાબેતા મુજબની કાર્યવાહી અહીં થશે। પરંતુ જે પ્રકારની વિગતો હાલ સામે આવી રહી છે તે મુજબ બેડી માર્કેટ યાર્ડમાં દિવાળી વેકેશન આપી દેવાયું છે, 13 નવેમ્બરથી 18 નવેમ્બર દરમિયાન આ માર્કેટ યાર્ડ બંધ રહેશે, અને લાભ પાંચમના દિવસે મુહૂર્ત કર્યા બાદ આ માર્કેટ યાર્ડને ફરી એક વખત ખોલવામાં આવશે।
राजकोट बेड़ी मार्केट यार्ड थी महत्वना समाचार के जेथी करीने खेडूतो ने धक्को न पड़े ते माटे अत्यार थी ज जाहेरात करी देवाई छे दिवाळी वेकेशन नी अने बेड़ी मार्केट यार्ड मा 13 तारीख थी 18 नवेम्बर सुधी वेकेशन दिवाळी वेकेशन आपी देवायु छे अने आ दिवस दरमियान बेड़ी मार्केट यार्ड बंद रहेशे अने लाभ मुहूर्त मा लाभ पाचमना दिवसे मुहूर्त कर्या बाद ज बेड़ी मार्केट यार्ड नी खोलवामां आवशे। વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ધ્રુવ। ધ્રુવ, એક નિર્ણય કરવામાં આવ્યો છે બેડી માર્કેટયાર્ડમાં દિવાળી વેકેશન, કે જેથી કરીને ખેડૂતોને ધક્કો ખાવો ન પડે અને જાહેરાત પણ કરી દેવાઈ છે। આજી જાગૃતિ, બેડી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો આજે વેકેશનની જાહેરાત થઈ છે। ખાસ તો 13 તારીખથી લઈને 18 નવેમ્બર સુધી આ જાહેરાત કરવામાં આવી છે। માર્કેટ યાર્ડ 13 તારીખથી લઈને 18 તારીખ સુધી બંધ રહેશે। ખાસ લાભ પાંચમથી મુહૂર્ત કરવામાં આવશે માર્કેટિંગ યાર્ડ ખાતે। ખેડૂતો ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડમાં ન આવે, તેમને ધક્કો ન થાય, તેના માટે આ પ્રકારની જે અત્યારે જાહેરાત કરી દેવામાં આવી છે। એક ચોક્કસપણે કહી શકાય કે આ વખતે મગફળીની એક મબલક આવક થઈ છે, સાથે જો વાત કરીએ તો કપાસની પણ આવક થઈ છે મબલક, તો તેને જ પગલે અત્યારે ખેડૂતોનો જે ધસારો છે તે ખૂબ જ જોવા મળ્યો છે અને આ નિર્ણય છે તે વહેલો લેવામાં આવ્યો છે। જી, આભાર ધ્રુવ તમામ વિગત બદલ। તો રાજકોટના બેડી માર્કેટ યાર્ડમાં મગફળી અને કપાસની વિપુલ આવક અને ખેડૂતોનો પણ ધસારો જોવા મળી રહ્યો છે, તેવા સંજોગોમાં અગાઉથી જ દિવાળી વેકેશનની જાહેરાત કરી દેવાઈ છે કે જેથી કરીને ખેડૂતોને અહીં ધક્કો ખાવો ન પડે। રાજકોટથી વધુ મહત્વના સમાચાર આવી રહ્યા છે। રાજકોટમાં એઇમ્સ અને હિરાસર એરપોર્ટને લઈને બેઠક, અને આ મુદ્દે વધુ સમાચાર મહત્વના આવી રહ્યા છે રાજકોટથી। એઇમ્સ અને હિરાસર એરપોર્ટ મુદ્દે બેઠકનો સિલસિલો, કલેક્ટર રેમ્યા મોહનની મુખ્યમંત્રી સાથે બેઠક યોજાઈ રહી છે આ સમગ્ર મામલે। એઇમ્સ અને ઇન્ટરનેશનલ એરપોર્ટના કામને લઈને આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે। એઇમ્સના પ્લાન ઝડપથી મંજૂર કરવા માટે પણ ચર્ચા વિચારણા થઈ। એઇમ્સ તેમજ ઇન્ટરનેશનલ એરપોર્ટના જે પણ કામ છે એ કામને તાત્કાલિક ધોરણે અને વધુ વેગવંતુ બને અને વધુ ઝડપથી આ કામ પાર પડે તે માટે કલેક્ટર રેમ્યા મોહનની મુખ્ય પ્રધાન રૂપાણી સાથે બેઠક, અને આ બેઠકમાં એઇમ્સ અને એરપોર્ટને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી। ખાસ કરીને એઇમ્સ અને હિરાસર એરપોર્ટ જે ફ્લેગશિપ પ્રોજેક્ટ્સ કહેવાય રાજકોટ માટે અને આખા રીજન માટે, એમાં ખૂબ સારી રીતે પ્રગતિ થાય છે, એટલે એ પ્રગતિને લઈને સાહેબે સેટિસ્ફેક્શન વ્યક્ત કરેલા હતા, અને એમાં જે કંઈ નાના મોટા પ્રશ્નો હવે બાકી છે એટલે એ બધું સ્પીડલી એનું નિરાકરણ લાવવા માટે સ્થાનિક પ્રશ્નો હોય કે સ્ટેટ લેવલના પ્રશ્નો હોય બધા અધિકારીઓને સાહેબે સૂચના આપી છે। હિરાસર એરપોર્ટમાં જેમ જેમ જે લેવલિંગનું કામ છે, રોક કટિંગનું કામ છે, અને ખૂબ જે પ્રાથમિક જે કામ છે એ ખૂબ સારી ગતિએ આગળ વધી રહ્યા છે, અને રનવેનું જે કામ છે ઓલમોસ્ટ 40% કરતાં વધારે એનું કામ અત્યારે પૂર્ણ છે, એટલે બહુ સ્પીડલી જે આટલા મોટા ફ્લેગશિપ પ્રોજેક્ટ્સની દ્રષ્ટિએ જોવા જાય તો ખૂબ સ્પીડલી કામ આગળ વધી રહ્યા છે। ત્યાં ઘણા બધા દબાણો હતા અને અમુક સ્થાનિક માણસોના પ્રશ્નો હતા જેમને વળતર આપી દીધેલા છે, છતાં પણ જગ્યા પર બેઠા હતા, તો એ લોકોને જે નોટિસ આપીને જે છે જે ન્યાયની દ્રષ્ટિએ પણ બધી રીતે સાંભળીને છેલ્લે એ લોકોના દબાણો હટાવવામાં આવેલા છે। નજર અન્ય સમાચાર તરફ, ગુજરાતમાં 8 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીમાં સરેરાશ 60.75% જેટલું મતદાન નોંધાયું છે। 8 બેઠકો પર 81 ઉમેદવારોનું ભાવિ મંગળવારના રોજ નક્કી થઈ જશે। મતગણતરીને લઈને ચૂંટણી પંચે પણ આખરી ઓપ આપ્યો છે, ત્યારે શું છે તૈયારીઓ જોઈએ આ અહેવાલમાં। ગુજરાતમાં 8 વિધાનસભા બેઠકો અબડાસા, લીંબડી, મોરબી, ધારી, ગઢડા, કરજણ,
ડાંગ અને કપરાળા માટે મતદાન સંપન્ન થયું છે। ચૂંટણી પંચની સત્તાવાર માહિતી મુજબ 8 બેઠકો પર સરેરાશ 60.75% મતદાન નોંધાયું છે, જેમાં સૌથી વધુ મતદાન દક્ષિણ ગુજરાતની કપરાળા બેઠક પર 77.50% મતદાન થયું છે, જ્યારે કે ધારી વિધાનસભા બેઠક પર સૌથી ઓછું 45.79% મતદાન નોંધાયું છે। તો એક નજર કરીએ કઈ બેઠક ઉપર કેટલું મતદાન નોંધાયું તે પર। તો અબડાસા બેઠક ઉપર 61.82% મતદાન નોંધાયું। લીમડી બેઠકની વાત કરવામાં આવે તો 58.1% મતદાન, મોરબીમાં 52.32% મતદાન, ધારીમાં 45.79% મતદાન, ગઢડામાં 50.76% મતદાન નોંધાયું છે। આ સાથે જ કરજણ બેઠક પર 70.1%, ડાંગ બેઠક ઉપર 75.1% મતદાન અને કપરાળા બેઠક ઉપર 77.50% મતદાન નોંધાયું છે, એટલે કે સરેરાશ 60.75% મતદાન થયું છે। ચૂંટણી પંચે 8 બેઠક પૈકી 3 બેઠકની મતગણતરી જિલ્લા હેડક્વાર્ટર ખાતે યોજવાનો નિર્ણય કર્યો છે, જ્યારે કે અન્ય 5 વિધાનસભા બેઠકોની મતગણતરી જે તે સ્થાનિક કક્ષાએ યોજવાનો જ નિર્ણય કર્યો છે। 8 બેઠક માટે ઉપયોગમાં લેવાયેલા 3024 ઈવીએમની મતગણતરી કરવામાં આવશે। નજર કરીએ કઈ બેઠકની મતગણતરી કયા સ્થળ ઉપર થશે તે મુદ્દે, તો અબડાસા બેઠકની મતગણતરી સરકારી એન્જિનિયરિંગ કોલેજ ભુજ ખાતે કરવામાં આવશે। લીમડી બેઠક પર મતગણતરી સુરેન્દ્રનગરની એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે કરવામાં આવશે। મોરબી બેઠક ઉપર મોરબીની સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાશે। આ સાથે જ ધારીની યોગી મહારાજ મહિલા કોલેજમાં ધારી બેઠક માટે મતગણતરી હાથ ધરાશે। તો વળી કરજણ બેઠકની મતગણતરી વડોદરા ખાતે આવેલી સરકારી પોલિટેકનિક કોલેજમાં હાથ ધરાશે। ડાંગ વિધાનસભા બેઠકની મતગણતરી આહવામાં આવેલી સરકારી સાયન્સ કોલેજ ખાતે થશે। તો વળી કપરાળા બેઠકની મતગણતરી કપરાળાની જ સરકારી આર્ટ્સ કોલેજ ખાતે કરવામાં આવશે। વિધાનસભાની 8 બેઠકો માટેની મતગણતરીનો પ્રારંભ પોસ્ટલ બેલેટથી કરવામાં આવશે, ત્યારબાદ ઈવીએમની મતગણતરી હાથ ધરાશે। સંભવતઃ મંગળવારે બપોરે 3 વાગ્યા સુધીમાં તમામ પરિણામ જાહેર થઈ જાય તે મુજબ ચૂંટણી પંચે તમામ આયોજનને આખરી ઓપ આપ્યો છે। બપોર સુધીમાં તમામે તમામ 81 ઉમેદવારના ભાવિનો ફેસલો થઈ જશે। આ સાથે જ ધારાસભ્યોના ભાવિ પણ નક્કી થઈ જશે। અરુણ શાહ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। તો મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં આજે બસ આટલું જ। અન્ય વધુ સમાચાર માટે આપ જતા રહો મંતવ્ય ન્યૂઝ, અને આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com। નમસ્કાર।